જોઈએ આગળ દ્રવ્યમાન કેન્દ્રની ગતિ. તો દ્રવ્યમાન કેન્દ્રની ગતિ, તો આપણે દ્રવ્યમાન કેન્દ્ર, તો એનું સૂત્ર શું છે કે આર બરાબર એમ વન આર વન પ્લસ એમ ટુ આર ટુ પ્લસ અપ ટુ એમ એન આર એન ભાગ્યા એમ વન પ્લસ એમ ટુ ટુ અપ ટુ એમ એન, એટલે કે કુલ એમ થાય એમ વન આર વન એમ વન પ્લસ એમ ટુ પ્લસ અપ ટુ એમ એન એટલે શું કહેવાય, અને કુલ એમ કેપિટલ એમ પણ કહી શકાય. આ સાઈડ શું છે, આર, તો એમ આ સાઈડ આવે તો એમ આર બરાબર શું થાય, એમ વન આર વન એમ એન આર એન, એમ વન આર વન પ્લસ એમ ટુ આર ટુ પ્લસ અપ ટુ એમ એન આર એન. હવે આપણે બંને બાજુ વિકલન કરતા, ટીની સાપેક્ષે વિકલન કરતા તો શું થાય, એમ ડીઆર બાય ડીટી, એમ ડીઆર બાય ડીટી બરાબર એમ વન ડીઆર વન બાય ડીટી પ્લસ એમ ટુ ડીઆર ટુ બાય ડીટી પ્લસ એમ એન ડીઆરએન બાય ડીટી. તો આર જે છે એ શું છે, અંતર, સ્થાનાંતર. તો અંતરનું સમયની સાપેક્ષે વિકલન કરતા શું મળે, તો મળશે વેગ. તો શું થશે, એમ વી બરાબર એમ વન વી વન પ્લસ એમ ટુ વી ટુ ટુ અપ ટુ એમ એન વી એન. તો આપણે એમ વી દળ ગુણ્યા વેગ તો શું મળશે, દળ ગુણ્યા વેગ એટલે શું થશે, વેગમાન. તો પી વન પ્લસ પી ટુ પ્લસ અપ ટુ પી એન એટલે કે પી બરાબર એમ વી. તો પી બરાબર એમ વી સૂત્ર આપણને મળ્યું. બીજું ક્યાં છે, વેગમાન બરાબર દળ ગુણ્યા વેગ, વેગમાન બરાબર દળ ગુણ્યા વેગ. આના નાના પરથી આપણે બીજું સૂત્ર કરીએ કે આ દ્રવ્યમાન ગતિનું સૂત્ર થયું. આ શું થયું, દ્રવ્યમાન ગતિનું સૂત્ર. આના પરથી એવું કહે કે ન્યૂટનની ગતિનો બીજો નિયમ મેળવો, ન્યૂટનની ગતિનો બીજો નિયમ એફ બરાબર એમ એ સૂત્ર મેળવો. તો આપણે જોઈએ કે એમ વી બરાબર એમ વન વી વન પ્લસ એમ ટુ વી ટુ પ્લસ એમ એન વી એન. હજુ આપણે બંને બાજુ આપણે વિકલન કરતા તો શું થશે, એમ ડીવી બાય ડીટી એમ ડીવી વન બાય ડીટી એમ ટુ ડીવી ટુ બાય ડીટી એ જ રીતે એમ એન ડીવી એન બાય ડીટી. હવે વેગનું સમયની સાપેક્ષે વિકલન કરતા શું મળશે, બોલો, વેગનું સમયની સાપેક્ષે વિકલન કરતા શું મળશે, તો પ્રવેગ. એટલે કે શું થશે, એમ વન એ વન એમ ટુ એ ટુ એમ એન એ એન અને અહીં થશે એમ એ, એટલે કે દળ ગુણ્યા પ્રવેગ એટલે શું થશે, એફ વન એફ ટુ એફ એન એટલે કે એફ બરાબર એમ એ એટલે બળ બરાબર દળ ગુણ્યા પ્રવેગ
એટલે કે જે ન્યૂટનની ગતિનો બીજો નિયમ, ન્યૂટનની ગતિનો બીજો નિયમ છે. તો એફ બરાબર એમ એ, તો આ રીતે આપણે ન્યૂટનની ગતિનો બીજો નિયમ પણ દ્રવ્યમાન કેન્દ્રની ગતિથી શોધી શકીએ છીએ. કે દ્રવ્યમાન કેન્દ્રની ગતિનું સૂત્ર લખ્યું અને એના પરથી આપણે એફ બરાબર એમ એ એ ન્યૂટનની ગતિનો બીજો નિયમ અને વેગમાન એટલે કે પી બરાબર એમ વી, પી બરાબર એમ વી એટલે કે વેગમાન બરાબર દળ ગુણ્યા વેગ, આ સૂત્ર પણ આપણે સાબિત કર્યું દ્રવ્યમાન કેન્દ્રના સૂત્ર પરથી.